अनाज दड़े सुपर फाइन गरगंटी तो माइक्रो फाइन। नमस्कार, न्यूज 18 गुजराती में आपनु स्वागत छे। हूँ छु आपनी साथे संध्या। जोईए समाचार विस्तार थी तो हवामान विभाग ने आगाही। उत्तर पश्चिम ना पवन फूंकाया छे, वातावरण सुकू रहेशे ने आगामी 24 कलाक तापमान यथावत रहेशे। तो नलिया नु लघुत्तम तापमान 10.1 डिग्री नोंधायुं छे। 24 कलाक बाद पवन की दिशा बदलाशे अने जेना कारणे 2 डिग्री तापमान में वधारो थवानो छे। तापमान 2 डिग्री वधवानुं छे। हवामान विभाग की आगाही छे 24 कलाक तापमान यथावत रहेशे। उत्तर पश्चिमना पवन फूंकाया छे तो 24 कलाक तापमान यथावत रहेशे। नलियानुं लघुत्तम तापमान 10.1 डिग्री नोंधायुं। अभी नेक्स्ट फोकस वेदर ड्राई एक्सपेक्ट करें गुजरात में नेक्स्ट फ्राइडेज के लिए। और जब मिनिमम टेम्परेचर की बात किया जाए एक दिन के बाद 2 से 3 डिग्री ग्रेजुअल राइस होने का चांस है मिनिमम टेम्परेचर। विच सब लोअर से भी कल देखा जाए हो गया था नलिया में 10 डिग्री और हाईएस्ट ओखा में आया था 23 डिग्री के आसपास। बट ये जो टेम्परेचर है अभी 2 दिन के बाद थोड़ा राइस हो जाएंगे, मतलब 1-2 डिग्री। मतलब जैसे नलिया देख रहे हैं हम एक्सपेक्टेड 12-13 तक जा सकता है और अहमदाबाद में अभी 15 से 16-17 तक जा सकते हैं टेम्परेचर। અને હવે વાત કરીશું ભાજપના સંકલ્પ પત્રની। ભાજપે ચૂંટણી પહેલા જાહેર કર્યું છે સંકલ્પ પત્ર। 5 વર્ષમાં 20 લાખ રોજગારીની તકો આપવાનો વાયદો કર્યો છે। કેજીથી પીજી સુધી તમામ દીકરીઓને મફત શિક્ષણ, દીકરીઓને ઇલેક્ટ્રિક સ્કૂટર પણ આપવાની યોજના છે। રાજ્યમાં 4 ગુજરાત ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી પણ સ્થપાશે। આઈઆઈટીના તર્જ પર ગુજરાતમાં 4 ઇન્સ્ટિટ્યૂટ સ્થાપવામાં આવશે અને આયુષ્માન ભારતની વાર્ષિક મર્યાદા 10 લાખ કરવામાં આવશે। રાજ્યમાં 2 આઈઆઈએમના સ્તરની રાજ્યમાં 2 એઇમ્સના સ્તરની હોસ્પિટલ પણ સ્થપાશે। તો પ્રધાનમંત્રી આવાસનું 100% અમલીકરણ પણ થશે અને દરેક ગુજરાતીઓને પાકું ઘર આપવાનો વાયદો કર્યો છે। શ્રમિક કાર્ડના માધ્યમથી 2 લાખ સુધીની લોન, બિરસા મુંડા આદિવાસી કોરિડોરના નિર્માણનો વાયદો પણ કર્યો છે। રાજકોટ અને વડોદરાની પહેલી મેટ્રો સેવા પણ શરૂ કરાશે। ગાંધીનગર સુરતમાં મેટ્રો કામગીરી જલ્દી પૂરી થશે। आदिवासी भाइयों के लिए राशन की डिलीवरी, प्रधानमंत्री गरीब कल्याण अन्न योजना की डिलीवरी, इसके लिए मोबाइल डिलीवरी की सिस्टम को डेवलप किया जाएगा ताकि उनको राशन उनके गांव तक पहुंचाया जा सके। और उसी तरीके से 100% इंटरनेट कनेक्टिविटी हमारे आदिवासी गांव में पूरा का पूरा 2023-24 तक पहुंचाने की व्यवस्था की जाएगी, इसके लिए हम कटिबद्ध हैं। शिक्षा के दृष्टि से 20,000 हमारे गवर्नमेंट स्कूल्स को स्कूल ऑफ एक्सेलेंस, जिसके लिए 10,000 करोड़ रुपए रखा जाएगा और अगले 5 सालों में उनको स्कूल ऑफ एक्सेलेंस बनाया है। आयुष्मान भारत के तहत जो 5 लाख रुपए का हेल्थ कवर मिल रहा है वह नीड बेस्ड 10 लाख रुपए का हेल्थ कवर। संकल्प लेते हैं कि हम गुजरात की इकॉनमी को 1 ट्रिलियन इकॉनमी पहुंचाएंगे FDI के डेस्टिनेशन में। यह परिक्रमा पर साउथ ईस्टर्न यानी दक्षिण पूर्वी हिस्से से पेरिफेरल हाईवे ऊपर तक बनेगा और नीचे से लेकर के ऊपर ईस्टर्न साइड से आएगा और ये 1630 किलोमीटर का होगा। और उसी तरीके से उत्तर पश्चिम यानी कोस्टल एरिया, यहां पर 1380 किलोमीटर की पेरिफेरल 4 लेन सड़क बनेगी, 4 लेन 6 लेन सड़क बनेगी और यह परिक्रमा होगी। और उसी तरीके से सौराष्ट्र एक्सप्रेस हाईवे ग्रिड भी बनाया जाएगा, यही काम होगा। રાજ્યમાં વિધાનસભાની ચૂંટણી નજીક છે અને આ વખતે ચૂંટણી સાથે લગ્નની સીઝન પણ છે અને ત્યારે અમદાવાદના ઈસનપુર વિસ્તારમાં તમામ
ઢોલૈયાના બુકિંગ ફૂલ થઈ ચૂક્યા છે. આગામી 1-5 ડિસેમ્બર સુધી રાજ્યમાં ચૂંટણી છે અને 8 ડિસેમ્બરે ચૂંટણી પરિણામ છે. બીજી તરફ 25 નવેમ્બરથી 5 ડિસેમ્બર દરમિયાન રાજ્યભરમાં 40,000 જેટલા લગ્ન પ્રસંગ યોજાવાના છે. ઢોલૈયાઓએ બુકિંગ ઓફર આવે તો ના પાડવી પડે તેવી સ્થિતિ છે. હરીશભાઈ છે કે જેઓ 18 વર્ષથી ઢોલ વગાડે છે. હરીશભાઈ, મને એક પહેલા એ બતાવો કે જો અમદાવાદનો કોઈ ઉમેદવાર હોય, અમદાવાદની કોઈ રિધમ તૈયાર કરી છે કે અમદાવાદના કેવી રીતે કઈ રિધમ ઉપર તમે ચૂંટણીનો પ્રચાર કરશો? હું અમદાવાદની ચૂંટણીમાં એવો પ્રચાર કરવા માંગુ છું કે ભાંગડા અત્યારે ન્યૂ ભાંગડા વગાડું છું અત્યારે પ્રોપર હું, એ સારામાં સારા તમે ન્યૂ તૈયાર કર્યા છે અત્યારે હું એ વગાડીશ. બરાબર. આ વખત મેડમ જે બે વર્ષથી જે કોરોના હતો એ વખત કંઈ એટલા બધા ખાસા કંઈ પ્રોગ્રામ નહોતા મળ્યા. આ વખતે સારી એવી સિઝન છે, અમે સારું એવું કમાઈશું એવું લાગે છે અમને. આવતીકાલે પીએમ મોદી ગુજરાતના 2 દિવસના પ્રવાસે છે. પીએમ સુરતના ગોપીન ગામમાં સભાને સંબોધિત કરવાના છે. મોટી જનમેદનીને પીએમ મોદી સંબોધશે અને સભાસ્થળે એક ડોમ પણ તૈયાર કરાયો છે અને સભાસ્થળ નજીક ચાંપતો પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવાયો છે. તમામ તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. ગુજરાતની વિધાનસભાની ચૂંટણીનું એપી સેન્ટર દક્ષિણ ગુજરાત અને તેમાં પણ સુરત છે, ત્યારે સતત દક્ષિણ ગુજરાતના પ્રવાસ ઉપર દેશના વડાપ્રધાન આવી રહ્યા છે. 3 સભાઓ કર્યા બાદ 4થી સભા એટલે કે આવતીકાલે સાંજે સુરત એરપોર્ટ પર ઉતરીએ 26 કિલોમીટર લાંબા રોડ શો કર્યા બાદ સુરતના મોટા વરાછા ખાતે આવેલા ગોપીન ગામ ખાતેના ગ્રાઉન્ડ ખાતે પહોંચશે અને ત્યાં આગળ સુરત શહેર અને ગ્રામ્યની 16 બેઠકોના ઉમેદવારો માટે તેઓ જાતે પ્રચાર કરતા જોવા મળશે. ખાસ કરીને આ એ વિસ્તાર છે કે જ્યાં પાટીદાર આંદોલન ફેરી સૌથી વધારે ઇફેક્ટેડ એરિયા હતો અને આપ પાર્ટીનું જ્યાં આગળ વજૂદ છે તે વિસ્તારમાં દેશના વડાપ્રધાન આવતીકાલે લોકોને સંબોધવાના છે. કહી શકાય કે જે ગ્રાઉન્ડમાં સભા છે ત્યાં આગળ તમામ તૈયારીઓ અને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. સમગ્ર વિસ્તારને પોલીસ છાવણીમાં ફેરવી દેવામાં આવ્યું છે. સુરતની મહત્વની બેઠક એટલે કે વરાછા બેઠક પર છે, જ્યાં ગુજરાત રાજ્યના ભૂતપૂર્વ આરોગ્ય મંત્રી સાથે પાસના આગેવાન અલ્પેશ કથેરિયા કે જેઓ આપમાંથી ચૂંટણી લડી રહ્યા છે. એટલે કે આ તમામ બેઠકો પર ત્રિપાકીઓ જંગ જોવા મળી રહ્યો છે અને જે રીતે રાજકારણમાં સુરત શહેર કહી શકાય કે સૌથી મોટું એપી સેન્ટર બન્યું છે, ત્યારે સુરતને ઉમેદવારો માટે ખાસ ચૂંટણી પ્રચાર કરવા માટે દેશના વડાપ્રધાન આવતીકાલે મોડી સાંજે સુરત પધારવાના છે. જોકે ચૂંટણી પ્રચાર પત્યા બાદ તેઓ રાત્રિ રોકાણ સુરતમાં કરવાના છે, જેને લઈને સુરતને દુલ્હનની જેમ શણગારવામાં આવી રહી છે. દ્રશ્ય જોઈ શકાય છે કે જે ગ્રાઉન્ડ છે સુરતનો પાટીદારોનો ગઢ ગણાતા વિસ્તારમાં જ્યારે પ્રચાર માટે આવવાના છે ત્યારે 2 લાખ કરતાં વધુ જનમેદની ઉપટી પડે તે પ્રકારની તૈયારીઓ તમામ કાર્યકર્તાઓ તમામ આગેવાનો તમામ ઉમેદવારો દ્વારા કરવામાં આવી છે. સમગ્ર વિસ્તાર હાલ પોલીસ છાવણીમાં પરિવર્તિત થઈ રહ્યું છે અને જે ગ્રાઉન્ડ છે તેને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. કહી શકાય કે દેશના વડાપ્રધાન જે રીતે ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં સતત દક્ષિણ ગુજરાતના પ્રવાસમાં છે, ત્યારે આવતીકાલની તેમની 4થી જનસભા કહી શકાય. પ્રથમ ધરમપુર, વલસાડ અને ત્યારબાદ નવસારી અને હવે સુરતમાં સભા કરવા જઈ રહ્યા છે. કહી શકાય કે સુરત અને ગ્રામ્યની થઈને 16 બેઠકોના ઉમેદવારોનો પ્રચાર અહીંયાથી કરવામાં આવશે અને તેમના માટે લોકોને મતદાન કરે તેવી અપીલ પણ દેશના વડાપ્રધાન આ ગ્રાઉન્ડથી જ કરશે. કેમેરામેન અક્ષય વાડેર સાથે કીર્તેશ પટેલ, ન્યૂઝ 18 ગુજરાતી, સુરત. સુરતમાં આવતીકાલે પીએમ મોદીની સભા યોજાશે. સુરત અને ગ્રામીણ વિસ્તારની 16 બેઠકો માટે પીએમ મોદી સભા કરવાના છે. સુરત એરપોર્ટ પર ઉતરાણ બાદ ડુમસ રોડ સભા સ્થળ 26 કિલોમીટર સુધી લોકો અભિવાદન ઝીલતા પસાર થશે. વિધાનસભાની ચૂંટણીનો રંગ ગુજરાતમાં દિવસે ને દિવસે જામતો જાય છે અને મતદાનના દિવસો નજીક આવતા તમામ પાર્ટીઓ પોતાનો પ્રચાર જોરશોરમાં કરી રહી છે. ત્યારે ગુજરાતના રાજકારણનું એપી સેન્ટર બનેલું સુરત અને દક્ષિણ ગુજરાતમાં સતત સ્ટાર પ્રચારકો આવી રહ્યા છે. દેશના વડાપ્રધાન અત્યાર સુધીમાં 3 સભા દક્ષિણ ગુજરાતમાં ગજવી ચૂક્યા છે, જ્યારે આવતીકાલે બપોર બાદ સુરતના એરપોર્ટ પર લેન્ડ થયા બાદ આ જ રસ્તેથી પસાર થઈ સુરત અને સુરત ગ્રામ્યની 16 બેઠકો માટે પ્રચાર કરવા માટે તેઓ આવી રહ્યા છે. ત્યારે કહી શકાય સુરત એરપોર્ટથી અબ્રામા સુધી એટલે કે 26 કિલોમીટર લાંબો રોડ શો કરે તેવી શક્યતાઓ છે. દેશના વડાપ્રધાનને જોવા લોકો મોટી સંખ્યામાં રસ્તા પર ઉમટી પડે તે માટે તમામ શહેરના જે મુખ્ય માર્ગો છે ત્યાં આગળ બેરિકેડિંગ કરવામાં આવ્યું છે. કહી શકાય કે ચૂંટણીની જાહેરાત થયા બાદ દેશના વડાપ્રધાન 4થી વખત દક્ષિણ ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે, ત્યારે તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યું છે. સુરત એરપોર્ટ અને ડુમસ રોડ કે જે સુરતનો સૌથી પ્રોફાઇલ હાઈ પ્રોફાઇલ વિસ્તાર છે, એના વિસ્તારમાં લોકો મોટી સંખ્યામાં દેશના વડાપ્રધાનની એક
નજર જોવા માટે અને દેશના વડાપ્રધાન લોકોનું અભિવાદન ઝીલવા માટે આ રસ્તા પરથી પસાર થવાના છે, ત્યારે અહીંયા બપોર બાદ પોલીસનો કાફલો ખડકી દેવામાં આવશે, પણ લોકો રસ્તામાં ના આવે તે માટે પહેલેથી જ બેરિકેડિંગ કરી દેવામાં આવ્યું છે. કેમેરામેન અક્ષય વાડર સાથે કીર્તેશ પટેલ, ન્યૂઝ 18 ગુજરાતી, સુરત. સાબરકાંઠા જિલ્લામાં ઈડરના નરસિંહપુરા અને પૃથ્વીપુરા ત્રણ રસ્તા નજીક યુવતીનો મૃતદેહ મળી આવ્યો. કોઈ અજાણી વ્યક્તિ દ્વારા મૃતદેહને સળગાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાનું જણાયું છે. અર્ધ સળગેલી હાલતમાં મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ છે. મોટી સંખ્યામાં પોલીસ કાફલો ઘટનાસ્થળે પહોંચ્યો. ફોરેન્સિક ટીમ પણ સાથે રાખવામાં આવી પંચનામું કરાયું છે. વિદેશમાં ફરી એક વખત ભારતીય યુવકની હત્યા. જલાલપુર તાલુકાના વડોલી ગામના યુવાને પ્રતિકાર કરતા લૂંટારૂઓ ચપ્પુ વડે હુમલો કરી અને હત્યા કરીને ફરાર થઈ ગયા છે. ન્યુઝીલેન્ડના ઓકલેન્ડ ખાતે આવેલી એનઆરઆઈની દુકાનમાં બે દિવસ અગાઉ લૂંટારૂઓ ત્રાટક્યા હતા. લૂંટારૂઓનો જલાલપુર તાલુકાના વડોલી ગામના એનઆરઆઈ યુવાને પ્રતિકાર કરતા લૂંટારૂઓએ જનક પટેલ પર ચપ્પુ વડે હિંસક હુમલો કર્યો અને 8-10 જેટલા મરણતોલ ઘા મારી અને હત્યા કરી છે. તો 8 મહિના અગાઉ જ ન્યુઝીલેન્ડ સ્થાયી થવા માટે ગયેલા યુવાનની પત્નીની નજર સામે જ લૂંટારૂઓએ તેની હત્યા કરી દીધી અને લૂંટારૂ ફરાર થઈ ગયા છે. એનઆરઆઈઓમાં અત્યારે ભારે રોષ પણ છે અને એક તરફ ક્યાંક ડર પણ છે. આસારામ કેસમાં સાક્ષીની હત્યા કરનાર ફરાર આરોપીની ધરપકડ થઈ છે. ગુજરાત એટીએસએ બાતમીના આધારે હરિદ્વારથી આરોપી પ્રવીણ કામલેની ધરપકડ કરી છે. સગીરા પર યૌન શોષણ કેસમાં સાક્ષી અખિલ ગુપ્તાની હત્યામાં આરોપી પ્રવીણ વર્ષ 2015 ફરાર હતો. આરોપી પ્રવીણ કામલે સાધુના વેશમાં હરિદ્વારમાં રહેતો હતો. ગુજરાત એટીએસ દ્વારા આરોપીની પૂછપરછ બાદ મુઝફ્ફરનગર પોલીસને સોંપવામાં આવશે. હરિદ્વારમાં જે બાતમીવાળી જગ્યા હતી એ જગ્યા ઉપર જ્યારે પોલીસે કોર્ડન કર્યો અને રાહ જોઈ તો એ પ્રવીણ શિવાજી કામલે જે છે એ આપણને ઘાટ કિનારેથી મળી આવેલો. એની વધારે જ્યારે પૂછપરછ કરવામાં આવેલી તો એનો જે નામ ઠામ છે એ પ્રવીણ શિવાજી કામલે જ જાણવા મળ્યો. એ મૂળ મહારાષ્ટ્ર ભીડનો રહેવાસી છે. મુઝફ્ફરનગરનો જે અખિલ ગુપ્તાનો જે મર્ડર થયો હતો, અખિલ ગુપ્તા પહેલા આસારામ બાપુના જે આશ્રમ હતા એમાં સેવાનો કાર્ય કરતો. ગુજરાત વિધાનસભાની ચૂંટણીના પગલે મોરબી ખાતે ચૂંટણી અધિકારીઓ દ્વારા ઈવીએમ પ્રિપરેશનનું કામ હાથ ધરાયું છે, જેને લઈ અને ચૂંટણી અધિકારી ડી એ ઝાલાએ માહિતી આપી. મોરબી ખાતે અત્યારે ગઈકાલથી જ ઈવીએમનું કમિશનિંગ ચાલુ છે. આ પ્રક્રિયામાં આપણે જે આપણને રિઝર્વ સહિતના બુથ આપણા 299 મતદાન મથક છે અને 17 ઉમેદવારો હરીફ અત્યારે હોવાથી એકના બદલે બે બેલેટો આપણે જોડાણ કરી રહ્યા છીએ. આ ઈવીએમ પ્રિપેરેશનની કામગીરી માટે અત્યારે અમે 112 કર્મચારીઓની ટીમ બનાવી છે, જે ટીમમાં ડેપ્યુટી મામલતદાર, રેવન્યુ તલાટી, તલાટી કમમંત્રી, ટેકનિકલ સ્ટાફમાં આઈટીઆઈનો સ્ટાફ, પોલિટેકનિક કમ્પાઉન્ડનો સ્ટાફ અને પ્યુનથી સીલિંગ સુધીની કામગીરી ઈવીએમ પ્રિપેરેશન અમારા તરફથી કરવામાં આવે છે. મોરબી જિલ્લાની જે વિધાનસભાની ચૂંટણી જાહેર થઈ ચૂકી છે, હવે ભણકારા વાગી ચૂક્યા છે, ત્યારે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. જે ઈવીએમ મશીનો છે તેને પણ જે કમિશનરેટ કરવાની કાર્યવાહી ચાલુ કરવામાં આવી છે. જે કહી શકાય કે વહીવટીતંત્રના 112થી વધુ કર્મચારીઓ આ જે કામ છે તેમાં જોતરાયા છે અને મોરબી મારિયા વિધાનસભાનું મતદાન છે જ્યાં તૈયારીઓનો આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. અતુલ જોશી, ન્યૂઝ 18 ગુજરાતી, મોરબી. ચૂંટણીના પ્રચારમાં આવેલા ભાજપના કેન્દ્રીય મંત્રી વી મુરલીધરને ભગવાન અયપ્પા મંદિરમાં દર્શન કર્યા. કેરાલિયન સમાજના ઇષ્ટદેવ ભગવાન અયપ્પા સ્વામીના મંદિરમાં હાલ ધાર્મિક પ્રસંગ ચાલી રહ્યો છે. 14 જાન્યુઆરી સુધી ચાલનારા મંડલા મકારા વિલા કકુ મહોત્સવમાં મોટી સંખ્યામાં કેરાલિયન સમાજના શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવે છે. સનાતન ધર્મ સમુદાયના પ્રમુખ સુરેન્દ્ર નંબિયાર, ગુજરાત નાયર સમાજના મંત્રી મધુસૂદન નાયર, અમદાવાદ કરલા સમાજના પ્રમુખ સગીરિસન અને બાળવા તાલુકાના ભાજપ પ્રમુખ ચેતનસિંહે પણ અયપ્પા સ્વામીના દર્શન કર્યા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન હરિદ્વાર મિત્ર મંડળના ચેરમેન અને સમસ્ત સેવા સંઘ અમદાવાદના ઉપપ્રમુખ હરિભાઈ નાયરે કર્યું.
બુલેટિનમાં આગળ વધીશું નાનકડા બ્રેક બાદ. અરવલ્લીની બાળ બેઠક પર કોંગ્રેસને ઇન્સાનિયત પાર્ટીનું સમર્થન મળ્યું છે. સિમલેજના લક્ષ્મણસિંહ પગીએ કોંગ્રેસનો ટેકો જાહેર કર્યો છે. લક્ષ્મણસિંહ કોંગ્રેસના ઉમેદવાર મહેન્દ્રસિંહ વાઘેલા માટે પ્રચાર કરશે. કોંગ્રેસ માટે ચાવીરૂપ વિસ્તારમાં કોંગ્રેસને સમર્થન મળ્યું છે. અને હવે નજર કરીએ ટોપ થ્રી ખબરો પર. આસારામ કેસના સાક્ષીની હત્યા કેસમાં ફરાર આરોપી પ્રવીણ કામલે ઝડપાયો. ગુજરાત ટીટીએસએ સાધુ બનીને રહેતા પ્રવીણને હરિદ્વારથી ઝડપ્યો. ગુજરાત ભાજપે ચૂંટણી પહેલા જાહેર કર્યો સંકલ્પપત્ર. તમામ દીકરીઓને મફત શિક્ષણ અને યુવાનોને 5 વર્ષમાં 20 લાખ રોજગારી આપવાનો વાયદો. ગૃહમંત્રી અમિત શાહે જાફરાબાદમાં કોંગ્રેસના આપ પર કર્યા પ્રહાર. કહ્યું કે નર્મદા વિરોધીઓના સાથીઓને ઓળખી લેજો. કોંગ્રેસના રાજ્યમાં કાયદો વ્યવસ્થા કથળી હતી.